स्टूडेंट्स ग्रेड टू सब्जेक्ट हिंदी एनी अंदर स्वर आ बराबर छे। तो आपणे अगाउना वीडियो नी अंदर जोयुं हतुं के आपणे खाना पूर्या हता अने बीजो पॉइंट ए जोयो हतो के चित्र जोई अने आपणे एना परथी शब्द बनाव्या हता बराबर छे। तो आजे आपणे आ स्वरनी अंदर एक ત્રણ ટોપિક નવા શીખવાના છે। તો ચાલો પહેલા આપણે સૂચના વાંચી લઈએ। સૂચનામાં લખ્યું છે ખૂટતા અક્ષર લખો। સૂચનામાં શું લખ્યું છે ખૂટતા અક્ષર લખો। આપણને જે શબ્દો આપેલા છે એ શબ્દ બાજુમાં પણ છે પણ વચ્ચે શું કરેલી છે ખાલી જગ્યા એની અંદર આપણે એ ખૂટતો અક્ષર લખવાનો છે કે જે રીતે તમને અહીં ઉદાહરણ આપેલું છે चरखा बराबर सु लखेलु छे चरखा अने ये लखेलु छे च र अने ये सु आपेलु छे खाली जग्या तो कयो अक्षर लखेलु छे खा એટલે શબ્દ આપણો શું થઈ જાય બની જાય। એવી જ રીતે ચાલો બીજો શબ્દ જોઈએ આપણે અનાર। કયો શબ્દ લખેલો છે અનાર આપણે અહીંયા આપણને આપેલું છે અ ખાલી જગ્યા ર શું આપેલું છે અ ખાલી જગ્યા ર તો અહીં કયો અક્ષર આવશે ના કયો અક્ષર આવશે ના તો આપણે અહીં શું લખીશું ના એટલે આપણો શબ્દ કમ્પ્લીટ થઈ ગયો અ ના ર। ત્યાર પછીનું જોઈએ આપણે આમ શું લખ્યું છે આમ તમને અહીં ખાલી જગ્યા આપેલી છે ખાલી જગ્યા મ શું લખ્યું છે ખાલી જગ્યા મ તો અહીં કયો અક્ષર આવશે આ જે અક્ષર ખૂટતો હોય એ અક્ષર આપણે આ શબ્દમાંથી જોઈને ખાલી જગ્યા પૂરવાની છે તો અહીંયા કયો અક્ષર આવશે આ તો અહીંયા આપણે લખીશું આ શું લખીશું આ આમ શું શબ્દ બન્યો આ મ। ત્યાર પછીનો શબ્દ જોઈએ બ છડા શું લખ્યું છે બ છ ડ અહીંયા આપણને આપેલું છે બ છ ખાલી જગ્યા શું લખ્યું છે બ છ ને ખાલી જગ્યા તો કયો અક્ષર ખૂટશે અહીંયા ડા કયો અક્ષર ડા તો અહીંયા આપણે લખીશું ડા બ છ ડા શું લખ્યું આપણે બ છ ડા। ત્યાર પછીનો અક્ષર જોઈએ ગાજર શું લખ્યું છે ગાજર ખાલી જગ્યા આપેલી છે આપણને ખાલી જગ્યા જર શું લખેલું છે ખાલી જગ્યા જર તો અહીંયા કયો અક્ષર આવશે ગા કયો અક્ષર આવશે ગા તો આપણે અહીંયા લખીશું ગા એટલે શબ્દ આપણો કેવો થઈ ગયો પૂરો થઈ ગયો ગાજર। ત્યાર પછીનો અક્ષર જોઈએ જહાજ શું લખ્યું છે જહાજ ખાલી જગ્યા જોઈએ આપણે જ ખાલી જગ્યા જ શું લખ્યું છે જ ખાલી જગ્યા જ તો વચ્ચે કયો અક્ષર ખૂટે છે હા અક્ષર કયો અક્ષર હા તો આપણે અહીં લખીશું હા જહાજ કયો અક્ષર આવ્યો અહીં આપણો જહાજ। ત્યાર પછીનો અક્ષર જોઈએ શબ્દ તબલા શું લખ્યું છે તબલા અહીંયા જોઈએ ખાલી જગ્યા ત બ ખાલી જગ્યા તો કયો અક્ષર ખૂટે છે લા તો અહીંયા આપણે શું લખીશું લા અક્ષર તો લખીએ લા એટલે અક્ષર કેવો થઈ ગયો આપણો શબ્દ પૂરો તબલા। ત્યાર પછીનો શબ્દ જોઈએ ડકના શું લખ્યું છે ડકના ખાલી જગ્યા જોઈએ ડક ખાલી જગ્યા શું લખ્યું છે ડક ખાલી જગ્યા તો અહીંયા કયો અક્ષર ખૂટે છે ના અક્ષર તો આપણે અહીંયા શું લખીશું ના ડકના આપણે શું કરીએ હવે એક વખત આ ખાલી જગ્યા પૂરી છે એ શબ્દ વાંચી લઈએ ચરખા અનાર આમ બછડા ગાજર જહાજ તબલા ડકના બરોબર છે। હવે આપણે નેક્સ્ટ પોઈન્ટ જોઈએ
सूचना वाचिए कौंस माथी शब्द पसंद करी खाली जगह पूरो के आपने जे कौंस आपेला छे अने अहीं चित्रो पण आपेला छे तो ए चित्र आपणे ओळखी एनु शुं नाम छे ए आपणे कौंस माथी शोधी अने खाली जगह पूरवानी छे बराबर छे तो पहला आपणे जोईए आपणे शेनुं चित्र आपेलुं छे अहीं आम शेनुं छे आम तो माला खाली जगह खा શું લખ્યું છે માલા ખાલી જગ્યા ખા આ શેનું ચિત્ર છે આમ તો ખાલી જગ્યામાં કયો શબ્દ આવશે આમ અક્ષર કયો આમ શબ્દ તો આપણે અહીં ખાલી જગ્યા પૂરીશું આમ બરોબર છે આમ માલા આમ ખા ત્યાર પછીનું વાક્ય જોઈએ આપણે આકાશ ખાલી જગ્યા લા શું લખ્યું છે આકાશ ખાલી જગ્યા લા અને એ શેનું ચિત્ર છે અનાર શેનું ચિત્ર છે અનાર તો ખાલી જગ્યામાં શું શબ્દ આવશે અનાર કયો શબ્દ આવશે અહીંયા અનાર તો આપણે એ ખાલી જગ્યા પૂરીશું અનાર ખાલી વાક્ય પૂરું આકાશ અનાર લા ત્યાર પછીનું ચિત્ર જોઈએ માલા શેનું ચિત્ર છે અહીંયા માલા અમર ખાલી જગ્યા કર શું લખ્યું છે અમર ખાલી જગ્યા કર તો ખાલી જગ્યામાં કયો શબ્દ આવશે માલા કયો શબ્દ આવશે માલા તો આપણે અહીં લખીશું માલા બરોબર છે અમર માલા કર ત્યાર પછીનું ચિત્ર આપણને આપેલું છે નાક તેનું ચિત્ર છે ના બાલા ખાલી જગ્યા સાફ કર શું વાક્ય છે બાલા ખાલી જગ્યા સાફ ર શું લખ્યું છે બાલા ખાલી જગ્યા સાફ ર તો આપણે આ ચિત્ર શેનું છે ના તો અહીંયા આપણે શું લખીશું ના કૌંસમાંથી શબ્દ પસંદ કરીને લખીશું ના ક બરોબર વાક્ય શું બન્યું બાલા નાક સાફ ર તો આપણે એક વખત આ વાક્ય વાંચી લઈએ માલા આમ ખા આકાશ અનાર લા અમર માલા ક બાલા નાક સાફ ર હવે નેક્સ્ટ પોઈન્ટ જોઈએ ચિત્ર જુઓ ગોળાકાર કરી અને શબ્દ લખો આપણે આ ચિત્ર જોવાના છે એ ચિત્રને આપણે આ બોક્સની અંદર જે અક્ષરો આપેલા છે એ અક્ષરથી આપણે એ શબ્દ બનાવીને ત્યાં શું કરવાનું છે ગોળાકાર કરવાનું છે શું કરવાનું છે ત્યાં આપણે ગોળાકાર કરવાનું છે તો આપણે પહેલો ચિત્ર જોઈએ શેનું ચિત્ર છે અનાર અનાર એટલે શું થાય દાડમ તો અનારને આપણે શું કરીશું આ ખાનાની અંદર જે અક્ષર લખેલા છે એ અક્ષરથી આપણે શું કરીશું ગોળાકાર કરીશું તો અનાર શોધી અને આપણે શું કરીએ પહેલા તો ગોળાકાર બરાબર હવે એ જે શબ્દ બન્યો એ શબ્દ આપણે શું લખીશું અહીંયા ખાલી જગ્યાની અંદર તો લખીશું અનાર કયો શબ્દ બન્યો અનાર ત્યાર પછીનું ચિત્ર શેનું આપેલું છે સપેરા શેનું ચિત્ર છે સપેરા તો સપેરા આપણે શું કરીશું આ ખાનામાંથી શબ્દ શોધીશું તો ક્યાં ગયું આવ્યું સપેરા તો પહેલા આપણે ગોળાકાર કરીશું અને પછી અહીંયા શું લખીશું સપેરા સપેરા એટલે શું થાય મદારી સપેરા એટલે શું થાય મદારી ત્યાર પછીનું ચિત્ર આપણને આપેલું છે નગાળા શેનું ચિત્ર છે આ નગાળા તો નગાળા આપણે શોધી અને પહેલાં તો ગોળાકાર કરીશું બરોબર છે અને અહીંયા લખીશું નગાડા બરાબર નગારા એટલે શું થાય એનું ગુજરાતી નગારું નગારાનું ગુજરાતી શું થાય નગારું
ત્યાર પછીનું ચિત્ર શેનું છે ગાજર શેનું ચિત્ર છે આપણને આપેલું ગાજર તો આપણે ગાજર પહેલા શોધી અને શું કરીએ ગોળાકાર શું કરીએ ગોળાકાર અહીંયા લખીશું આપણે ગાજર શું લખીશું ગાજર ગાજર એટલે શું થાય ગાજર તો આજે આપણે શું ભણ્યા ખૂટતા અક્ષર ખાલી જગ્યા પૂરી અને ચિત્ર જોઈને આપણે શું કર્યું ગોળાકાર કર્યું હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું થેન્ક યુ